નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે રીંગણનો ઓળો બનાવીશું. તો ચાલો આજે આપણે ઓળો બનાવીએ. તો મેં આ ટાઈપનું એક રીંગણ લીધું છે, જે મેં પાણીથી ધોઈ લીધું છે. હવે તેને આપણે કાપા પાડી લઈશું. ગેસ પર આવી જાળી રાખી ગેસ શરૂ કરી ને આપણે રીંગણ શેકી લઈશું. આપણને રીંગણ શેકતા 10 થી 15 મિનિટ લાગે છે. થોડીક વારે ફેરવતું રહેવું. આપણે રીંગણ શેકવામાં જરાય ઉતાવળ કરશું નહીં. તેને સરસ રીતે શેકાવા દેવું, જેથી અંદર શેકાઈ જાય. તો આપણું રીંગણું શેકાઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. એક પ્લેટમાં લઈ લઈશું. હવે આ રીંગણ ઠરી જાય એટલે આપણે તેની સાલ ઉતારી અને રીંગણને ચમચેથી પીસી નાખશું. તો આ રીતે મેં ચાલ ઉતાર લીધી છે. તો હવે આપણે ચમચી લઈ એક પ્લેટમાં આ રીતે બધું કાઢી લઈશું. હવે આપણે ઓળાને વઘારી લઈશું. એના માટે આપણે એક ગેસ શરૂ કરી કડાઈ મૂકી તેમાં આપણે તેલ નાખીશું. મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. મેં 1/2 ચમચી હિંગ લીધી છે, એ પણ નાખી દઈશું. 1/2 ચમચી હળદર, એક કાપેલો કાંદો નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. ગેસ આપણે ધીમો કરી દઈશું. હવે મેં એક ટામેટું લીધું છે, એ પણ આપણે નાખી દઈશું. આપણે આને થોડીક વાર સડવા દઈશું. તો સરસ રીતે આપણે ચડી ગયું છે. 1/2 ચમચી લીંબુનો રસ નાખી દેવો. એક ચમચી ધાણા જીરું, 1/2 ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું,
નાખી બધું બરાબર મિક્સ કરી લેવું. હવે આપણે તેમાં પીછેલ રીંગણ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દેવું. હવે આપણે થોડુંક લીલું લસણ નાખી દઈશું. થોડુંક આપણે રાખીશું. આપણે હવે લાલ મરચું પાવડર નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. ચપટી આપણે ખાંડ નાખી દઈશું. હવે થોડીક વાર તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે તેને સળવા દઈશું. તો આપણું તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તૈયાર છે આપણો રીંગણનો ઓળો. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે ઉપરથી આપણે થોડુંક લીલું લસણ અને થોડા લીલા ધાણા નાખી દઈશું. મિત્રો, તૈયાર છે આપણો રીંગણનો ઓળો.